નમસ્કાર અને ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું છું ચારમી તો નજર નાખે હાલના મુખ્ય સમાચાર પર. સેવાભાવી સંગઠનો અને સામાજિક લોકો દ્વારા વાર તહેવારે સેવા આપતા હોય છે ત્યારે આજે શિહોરી વિસ્તારના 8 ગામો ખાતે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા ગરીબ પરિવારોને મીઠાઈનું વિતરણ કરવામાં આવ્યું છે. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના તાલુકા સેવા કાર્યકર્તા પ્રમુખ ગણપતભાઈ પ્રજાપતિ, સિદ્ધરાજસિંહ વાઘેલા, આકોલી ઝેણુભા ડાભી શિહોરી, વિક્રમ રાયગોર શિહોરી, કલ્પેશ પંચાલ, પ્રકાશ ખોડા સહિતના કાર્યકર્તાઓ દ્વારા કાંકરેજ તાલુકાના 8 ગામો જેવા કે શિહોરી, ઉમરી, કુકારવા, ખોડા, રતનગઢ, આકોરી, રાનેર તેમજ રતનપુરા વગેરે ગામોમાં 160 ગરીબ પરિવારોને મીઠાઈના પેકેટનું વિતરણ કરવામાં આવ્યું. દિવાળી દેવ દિવાળી પર રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના કાર્યકર્તાઓ દાતાઓ હૃદયપૂર્વક આવા સમયે ગરીબોને મીઠાઈ વહેંચી તેમની સાથે પ્રેમભાવ કેળવી એક અલગ રીતે દિવાળી પર ગરીબ લોકો સાથે પોતાની દિવાળી તહેવારની ઉજવણી કરતા હોય છે. ત્યારે દરેક વ્યક્તિને આવા સંજોગોમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ પાસે ઘણું બધું શીખવા મળે છે અને લોકો સુધી પહોંચી આવી મદદરૂપ થઈ પોતાની જાતને ધન્યવાદને પાત્ર છે. આમ તો એક માનવ ધર્મ એટલે લોકોની સેવાનો આ બોધ કહેવાય છે. બ્યુરો રિપોર્ટ, NS ગુજરાત ન્યૂઝ, બનાસકાંઠા. જૂનાગઢ ગિરનારની લીલી પરિક્રમાની તૈયારીઓને આખરી ઓપ. પરિક્રમાના રૂટ પર આવેલ પ્રખ્યાત માંડવેલાના જગ્યાએ અન્નક્ષેત્ર આજથી શરૂ કરવામાં આવ્યું છે. ગરવા ગિરનારની લીલી પરિક્રમા એટલે 33 કોટી દેવતાની પરિક્રમા, જેનો પુણ્યનું ભાથું બાંધવા દેશભરમાંથી ભાવિકો આવે છે. અંદાજે 10 લાખ પરિક્રમાર્થી પરિક્રમા કરવા આવશે તેવું માંડવેલાની જગ્યાના મહંતે જણાવ્યું હતું. 2018ની પરિક્રમામાં માંડવેલા મંદિર તરફથી ભાવિકો માટે પ્રસાદ લેવાનું રહેવાની સગવડ ઊભી કરેલ છે. માંડવેલાની જગ્યાની બાજુના કરિયા ગામથી પણ ગ્રામજનો આજથી માંડવેલાની જગ્યાએ અન્નક્ષેત્રનો માલસામાન પહોંચાડવાની તૈયારીમાં જોવા મળેલ હતા. કરિયા ગામના લોકોએ જણાવ્યું હતું કે દિવાળી બાદ બેસતા વર્ષના દિવસે બધા ગ્રામજનો એકત્ર થઈ ફાળો ભેગો કરી પરિક્રમામાં આવતા ભાવિકોને 5 દિવસ રોજ અલગ અલગ પ્રસાદ બનાવી જમાડવામાં આવે છે. ત્યારે માંડવેલાની જગ્યાના મહંતશ્રીએ બધા ભાવિકોનું વધુમાં વધુ લોકો પરિક્રમા કરી પુણ્યનું ભાથું બાંધે તેવો અનુરોધ કર્યો હતો. પરેશભાઈ સાથે મિતુલ કુમાર, NS ગુજરાત ન્યૂઝ, જૂનાગઢ. રાજ્ય સરકાર દ્વારા રાજ્યભરમાંથી 6.5 લાખ મેટ્રિક ટન મગફળી ટેકાના ભાવે ખરીદી કરવાની જાહેરાત કરી છે. જે અનુસાર તારીખ 1 નવેમ્બર 2018 થી રજિસ્ટ્રેશન ચાલુ કરવામાં આવ્યું હતું. જે ખેડૂતોના રજિસ્ટ્રેશન થયા હોય તેવા ખેડૂતોની મગફળી આજે તારીખ 15/11/2018 થી ખરીદી કરવાનું ચાલુ કરવામાં આવ્યું છે. 24/10/2018ના રાજ્ય સરકારના પરિપત્રમાં 30 કિલોની ભરતીની જાહેરાત પણ ખરીદી 35 કિલોની કરતા ખેડૂતોમાં રોજ જોવા મળ્યો છે. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં 3 કેન્દ્રો ખંભાળિયા, ભાણવડ અને ભાટિયા પર આ ટેકાની મગફળી ખરીદ કેન્દ્ર ખોલવામાં આવ્યા છે. દરેક કેન્દ્ર પર 50 ખેડૂતોને મેસેજ કરી જાણ કરી દેવામાં આવી હતી, જે મુજબ ખેડૂતો પોતાના વાહન ભરી ટેકાના કેન્દ્રો પર લાવ્યા હતા. મોડા મોડા આવેલા બરદાન, વજન કાંટા અને નાફેડના અધિકારીઓની મોડી ઉપસ્થિતિના કારણે 1 વાગ્યા પછી ખરીદી ચાલુ કરવાની જાહેરાત કરવામાં આવી. ખરીદીની જાહેરાત થતાં જ ખેડૂતોમાં રોષની લાગણી જોવા મળી હતી. કેમકે રાજ્ય સરકારે જ્યારે મગફળીની ખરીદીની જાહેરાત કરી ત્યારે પ્રતિ બોરી 30 કિલોગ્રામ મગફળીની ભરતીની જાહેરાત કરી હતી અને આજે જ્યારે ખરીદીની શરૂઆત કરી ત્યારે 35 કિલોગ્રામ મગફળીની ભરતી કરવાની ફરજિયાત કરી હતી. બોરીની બાંધણું સિલાઈ મશીન દ્વારા કરવાનું હોય બોરી ઉપરથી 1/2 ફૂટ ખાલી રાખવી ફરજિયાત છે, જેને કારણે બોરીમાં 4 થી 5 કિલો મગફળી ઓછી સમય તેવી સ્થિતિ છે. તે ઉપરાંત આ વર્ષે મગફળી નબળા વર્ષના કારણે નબળી થઈ છે, જે 35 કિલો મગફળીની ભરતી શક્ય જ ન હોય ખેડૂતોમાં રોષ જોવા મળ્યો હતો. ખેડૂતોએ રોષ સાથે લાગણી વ્યક્ત કરી હતી કે 35 કિલોગ્રામની ભરતીની માંગ એટલે મગફળીની ખરીદી કરવાની સરકારની દાનત ન હોય તેવું લાગે છે. મગફળીની ખરીદી કરી ખેડૂતોને મદદ કરવા માંગતી હોય તો 30 કિલોગ્રામની ભરતી કરવી ફરજિયાત છે, નહીંતર 80% ખેડૂતોને ધરખમ ધક્કા ખાવા પડશે. 35 કિલોગ્રામની ભરતી શક્ય જ નથી. આમ ખેડૂતોએ રોષે ભરાઈ પોતાની મગફળીની હોડી કરી રોષ વ્યક્ત કરતા કહ્યું કે અહીંથી મગફળી પાછી લઈ જવી એના કરતાં તો સળગાવી નાખવી સારી, એમ કહી ખેડૂતોએ મગફળીની હોડી કરી હતી. ધમા દેશુર સાથે પપ્પુભાઈ જોશી, NS ગુજરાત ન્યૂઝ, દ્વારકા. તો ટેકાના ભાવે આજથી મગફળી ખરીદીનો પ્રારંભ થયો, પરંતુ ખેડૂતોને પ્રથમ દિવસે જ પડી હાલાકી. પ્રથમ દિવસે જ બારદાન ન આવતા ખેડૂતો અકળાયા હતા. આજથી ટેકાના ભાવે સરકાર દ્વારા મગફળી ખરીદીનો પ્રારંભ કરાયો છે. ગીર સોમનાથ જિલ્લા વેરાવળ, તાલાળા, કોડીનાર, ઉના અને સુત્રાપાડામાં ટેકાના ભાવે મગફળી ખરીદી શરૂ કરાય. જોકે પ્રથમ દિવસ જ ખેડૂતો રોષે ભરાયા છે. પહેલી સવારથી ખેડૂતોને મગફળી લઈ જોખવા માટે બોલાવાયા હતા, પરંતુ બારદાન જ ન આવ્યા જેને લઈને ખેડૂતોને રાહ જોવી પડી અને ખેડૂતોમાં ભારે રોષ જોવા મળ્યો. ખેડૂતોએ મીડિયા સમક્ષ વેદના ઠાલવી અને સરકાર સામે સવાલો ઉઠાવ્યા.
ટેકાના ભાવે સરકારનું જે કદમ સારું છે, પરંતુ ખેડૂત અત્યારે સમસ્યાથી ઘેરાયેલો છે અને આજે પણ સમસ્યા રૂપે ખેડૂત અત્યારે આપણે યાર્ડની અંદર તમે જોઈ શકો છો. 15 તારીખનો પ્રથમ દિવસ હોવા છતાં પણ અત્યારે બારદાન યાર્ડમાં નથી. બારદાનના ભાવે ખેડૂતો અત્યારે લાઇનમાં બધા બેઠા છે. 2 દિવસ પડી ગયા ખેડૂતોને. માંડવીના જે નમૂનો લેવા માટે અત્યારે ગાડું ઠલવવામાં આવે છે. ખેડૂત પોતે મગફળી લઈને આવે છે, ટેક લઈને પોતે સ્વતંત્ર સિંગલ આવે છે. એની માંડવી રિજેક્ટ થાય તો એ માંડવી કોણ ભરશે ગાડામાં? એટલે મારો આગ્રહ એ છે કે અહીંયા જે અધિકારીઓ છે એને કે નમૂનો માંડવીનો જે કાઢવાનો છે, ઉતારો કાઢવાનો છે, એ ગાડામાંથી લેવામાં આવે, નહીં કે એને ઠલવવામાં આવે. પ્રથમ ગ્રાસ્ય મક્ષિકા, એના અનુસંધાને પ્રથમ દિવસે અત્યારે યાર્ડમાં ખેડૂતોની લાંબી કતાર લાગી છે અને અહીંયા બારદાન નથી. બધા ખેડૂતો મૂંઝાયેલા છે, શું કરવું? 2 દિવસનો સમય રહેશે. હું સવારમાં 6 વાગ્યાનો મારો ટ્રેક્ટર લઈને આવ્યો છું, પરંતુ આ સમસ્યાને ધ્યાનમાં રાખી બારદાન ન હોવાના કારણે મને એવું લાગે છે કે 2 દિવસ પછી મારો વારો આવશે. એટલે આ સમસ્યા હવે પછી ન થાય એને સુધારવા હું વિનંતી કરું છું અધિકારી સાહેબને કે તાત્કાલિક બારદાનની વ્યવસ્થા કરીને ખેડૂતોને ન્યાય મળે એવો પ્રયત્ન કરે. એક તરફ કોડીનાર સુગર મિલના ગ્રાઉન્ડમાં ટેકાના ભાવે મગફળી વેચવા આવેલા ખેડૂતો બારદાન ન હોવાને કારણે અકળાયા, તો બીજી તરફ કોડીનાર મામલતદાર પ્રતાપસિંહ ગોહિલે મામલો થાળે પાડવા અને ખેડૂતોને સમજાવવા સુગર મિલના ગ્રાઉન્ડમાં પહોંચ્યા. મામલતદાર ખેડૂતોને આશ્વાસન આપ્યું કે ટૂંક સમયમાં બારદાન આવી જશે, ચિંતા ન કરો. મામલતદારે મીડિયાને જણાવ્યું કે બારદાન વેરાવળ સહિતના યાર્ડોમાં ડમ્પ થતું આવી રહ્યું છે. હજુ સુધી અહીં પહોંચતા 2 કલાક લાગશે. ખેડૂતોના સેમ્પલ લેવા રહ્યા છે અને ખરીદી પણ શરૂ કરી દેવાય છે. સરકારશ્રી તરફથી જે ભાવ નક્કી કરવામાં આવે છે કે ભાઈ 1000 રૂપિયા મણના, એ ભાવ 15 તારીખથી ખરીદી કરવાનું સ્ટાર્ટ કરવાનું કહેવામાં આવ્યું છે. એ મુજબ કોડીના તાલુકામાં આપણે આજે એપીએમસી મારફત ને જે સરકારશ્રીની જે યોજના છે એ મુજબ ટેકાના ભાવે આજથી સ્ટાર્ટ કરવામાં આવ્યું છે અને મગફળી ખરીદી શરૂ કરવામાં આવી છે. રજીસ્ટ્રેશન અત્યાર સુધીમાં લગભગ 1500-1600ની આસપાસ થયા છે અને બાકીના બધાને ટોકન આપ્યા છે એટલે એ થઈ જશે. એટલા બારદાન નીકળી ગયા છે, બારદાન અહીં પહોંચવામાં છે, બાયપાસ સુધી પહોંચી ગયા સમાચાર છે. એટલે બારદાન તમને 15-20 મિનિટ કે 1/2 કલાકમાં આવી જશે. મગફળીનું સ્ટાર્ટ થઈ ગયું છે, ખાલી ભરતી જ કરો કે જે જોખવાનું કામગીરી છે એ જ બાકી છે. બાકી બેના અત્યારે જે છે એના નમૂના લઈ અને સ્ટાર્ટ કરી દીધું છે. મોટો સવાલ એ છે કે 1 મહિના પહેલા સરકારે ટેકાના ભાવે મગફળી ખરીદવાની જાહેરાત કરી, 15 દિવસથી ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાયું, તો પછી બારદાન કેમ વહેલા ન મોકલાવ્યા? બારદાનને લઈ મગફળી ખરીદી વારંવાર અટકી જતી હતી, તો આ વર્ષ તો ખરીદીના પ્રથમ દિવસે જ આ હાલ છે. તો આગામી દિવસોમાં શું થશે તેવા ખેડૂતોના વેધક સવાલ કરી રહ્યા છે. ગીર સોમનાથ જિલ્લામાં સરકાર દ્વારા 44,580 મેટ્રિક ટન મગફળી ખરીદાશે, જેમાં જિલ્લાના 5 કેન્દ્ર વેરાવળ, તાલાળા, સુત્રાપાડા, કોડીનાર અને ઉના ખરીદી થશે, જેમાં હાલ અત્યાર સુધીમાં તમામ કેન્દ્રોમાં 6100 ખેડૂતોનું રજીસ્ટ્રેશન થઈ ચૂક્યું છે. કોડીનાર કેન્દ્ર પર 1500 ખેડૂતોનું રજીસ્ટ્રેશન થયું છે અને પહેલા જ દિવસે અવ્યવસ્થા સામે આવી હતી. ભરતસિંહ જાદવ સાથે NS ગુજરાત ન્યૂઝ, ગીર સોમનાથ. હાલના બુલેટિનમાં સમય થયો છે બ્રેકનો, તો લઈએ એક બ્રેક. मैं पत्रकार संजय श्रीवास्तव का नमस्कार. भारत के सभी देशवासियों को दिवाली और नए साल की हार्दिक शुभकामना देता हूं. ये नया साल आपके लिए सुखमय मंगलमय रहे, यही हमारी दिल से प्रार्थना है. ગુજરાતની જનતા, મિત્રો ઓર ભાઈ અન બહેનો, અખંડ ભારત પાર્ટી ગુજરાત પ્રદેશનું જ્યારે હું સુકાની પચ્છા માળે છે, મારી પાર્ટી ગુજરાતમાં નવી આવી છે. અમે સરદાર વલ્લભભાઈ પટેલ, સુભાષચંદ્ર બોઝ, ચંદ્રશેખર આઝાદ, ભગતસિંહ શહીદોની અને જે શહીદ થયા બધા અખંડ ભારતના જે સપના જોતા હતા એ સપના પૂરા કરવા માટે અમારી પાર્ટી ગુજરાતમાં પ્રવેશી છે. હું દિવાળીની શુભકામના બધા મિત્ર ભાઈઓ બહેનોને આપું છું. અમે પ્રગતિના પંથ ઉપર જઈએ અને દિવાળી ઉપર શુભકામનાની સાથે અમે હળીમળીને સાથે રહીએ. જય હિન્દ, જય ભારત.
એચએસ માલધારી માલધારી કોર્પોરેશન દિવાળીના પાવન તહેવાર નિમિત્તે માલધારી સમાજ વતી તમામ દર્શક મિત્રોને હાર્દિક શુભકામના પાઠવું છું. मैं प्रमोद कुमार यादव सहयोग चैरिटेबल ट्रस्ट की ओर से सभी देशवासियों को दीपावली और नए वर्ष की हार्दिक शुभकामनाएं और खूब खूब बधाई देता हूं. हूं प्रदीप परमार, ધારાસભ્ય અસારા. સંવત 2075નું આવનારું નવું વર્ષ આપને તથા આપના પરિવારને શુભદાયી, ફળદાયી, યશસ્વી અને મંગલમય રહે એવી નવા વર્ષની શુભકામનાઓ આદરપૂર્વક પાઠવું છું. દિવ્ય અને ભવ્ય ગુજરાતના નિર્માણ માટે કટિબદ્ધ બનીએ. સૌનો સાથ, સૌનો વિકાસ. દિવ્ય ફરી એકવાર આપસોને દિવાળીની અને નવા વર્ષની શુભકામનાઓ. જય શ્રી રામ. મેં કૈલાસ સ્વામી, ગુજરાત પ્રદેશ ઉપાધ્યક્ષ ભગવા રક્ષા દલ, સભી ભાઈ ઓર બહેનો કો દીપાવલી કી હાર્દિક શુભકામનાએ. સબકા ભલા હો, સબકા મંગલ હો, ઓર ભગવા રક્ષા દલ મેં જુડને કા સબકા સબકા આભાર. જય શ્રી રામ. ખૂબ ખૂબ બધાઈ હો. હું રામુભાઈ મણીલાલ પટણી, અસારવા વોર્ડ પ્રમુખ. અસારવા વોર્ડના તમામ કોંગ્રેસ કાર્યકરને દિવાળીની મારી ખૂબ ખૂબ અભિનંદન. દીપાવલી સૌને ફરે એ મારી દિલથી પ્રાર્થના છે. પંચાયતના સરપંચ રાણાભાઈ, ભગાભાઈ, સાંગાભાઈ તથા તલાટી સંજયભાઈ ભોજક તરફથી દિવાળીની આપ સૌને હાર્દિક શુભકામનાઓ પાઠવે છે. તેમનું મોત નિપજ્યું હતું. આ બનાવની જાણ ઘરના લોકોને થતા વરડિયાના માલિકને જાણ કરેલ. તેણે આવી દરવાજો ખોલીને જોયું તો ત્યાં સાડીથી ગળા ફાંસો ખાઈ લટકી ગયેલ અશોકભાઈ જોવા મળ્યા હતા. જે જ્ઞાતિએ ભીલ કોડી જણાવેલ છે તે રાયગઢ એમપીના હોવાનું જણાવેલ છે. જે ભરડિયા મજૂર તરીકે કામ કરતા હતા, જેમના મૃત્યુનું કારણ હજુ સુધી જાણવા મળ્યું નથી. માલિક દ્વારા પોલીસને જાણ કરાતા પોસ્ટમોર્ટમ માટે ડેડ બોડી કેશોદ સિવિલ હોસ્પિટલ મોકલવામાં આવેલ છે. વધુ તપાસ કેશોદ પોલીસ દ્વારા કરવામાં આવી રહેલ છે. મનીષ ડાકી સાથે એનએસ ગુજરાત ન્યૂઝ, જૂનાગઢ. તો રાષ્ટ્રીય ધોરીમાર્ગ માટે કેન્દ્ર સરકારે ગેજેટ પ્રસિદ્ધ કરી. જમીન સંપાદન માટે નોટિફિકેશન બહાર પાડતા નવા બનતા હાઈવેમાં કેટલાય ખેડૂતોની જમીન કપાતમાં જતી હોય મોટા ભાગના ખેડૂતો બિન ખેડૂત બની રહ્યા છે. ખેડૂતોની આજીવિકાનું મુખ્ય સાધન ખેતીની જમીન હાઈવે રોડના કપાતમાં જતી હોય ખેડૂતોની રોજીરોટી છીનવાઈ જાય છે અને મોટા ભાગના ખેડૂતો પરિવારો સાથે બેરોજગાર બની જતા હોય. ગુરુવારે મોટી સંખ્યામાં ખેડૂતોએ હાજર રહી સુઈગામ પ્રાંત કલેક્ટર
આરબી અસારીને આવેદન પત્ર આપી સંભવિત કોરિડોર હાઈવેની કામગીરી બંધ રખાય તેવી રજૂઆત કરી હતી. સાચોરથી સાતલપુર સુધી કંડલા હાઈવેને જોડતો કોરિડોર હાઈવે રોડ માટે કેન્દ્ર સરકાર દ્વારા ગેઝેટ બહાર પાડી જમીન સંપાદન માટે નોટિફિકેશન બહાર પાડતા હાલ જમીન સંપાદનની કામગીરી માટે ખેડૂતોને કોઈ વાંધો વિરોધ માટે અરજી મંગાવાઈ છે, જે માટે ખેડૂતોએ વાંધા અરજીઓ પણ રજૂ કરેલ છે, જેમાં ગુરુવારે સુઈ ગામ તાલુકાના વિવિધ ગામોના ખેડૂતોએ ભેગા મળી સુઈ ગામ પ્રાંત કલેક્ટરને આવેદનપત્ર આપી રાષ્ટ્રીય ધોરીમાર્ગ માટે જમીન સંપાદન ન કરવા રજૂઆત કરાઈ છે. આ આવેદનપત્રમાં જણાવ્યા મુજબ સંભવિત ધોરીમાર્ગમાં જે જમીન સંપાદન થવાની છે તે જમીન ફળદ્રુપ તેમજ ઉપજાઉ છે, જે જમીનમાં મોટાભાગના ખેડૂતો પોતાના પરિવાર સાથે રહેણાંક મકાનો બનાવી ત્રણેય સિઝનમાં અલગ અલગ પાકોનું વાવેતર કરી કુટુંબનું ભરણ પોષણ કરે છે. જો આ જમીન કોરિડોર હાઈવેમાં કાયમી ધોરણે સંપાદન થાય તો ખેડૂતોની આજીવિકા ગણાતી જમીન ન હોવાને કારણે મોટાભાગના ખેડૂતોને જીવન નિર્વાહ કઈ રીતે કરવો એ મોટો વિકટ પ્રશ્ન બને તેમ છે. વળી નેશનલ હાઈવે નંબર 68 હાલ મોજૂદ છે, જેને પહોળો બનાવાય તો ચાલે તેમ છે. હાલ હયાત નેશનલ હાઈવેની જમીન પર અગાઉથી સંપાદિત થયેલી છે. નવા કોરિડોર હાઈવે માટે નવેસરથી જમીન સંપાદન ન કરવી પડે તે માટે જૂના હાઈવેને પહોળો કરાય તેવી રજૂઆત પણ કરાઈ છે. કોરિડોર હાઈવેની થતી જમીન સંપાદન ન કરવા માટે સુઈ ગામ તાલુકાના ખેડૂતોએ ભેગા મળી સુઈ ગામ પ્રાંત કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરાતા હાલ ખેડૂતોએ સરકાર સામે બાયો ચડાવી છે. નવીન ચૌધરી સાથે એનએસ ગુજરાત ન્યૂઝ સુઈ ગામ. તો ગીર સોમનાથનો સૌથી મોટા ઉના તાલુકાની સરકારી હોસ્પિટલમાં ડોક્ટરોના અભાવને કારણે કરોડો રૂપિયાની મશીનરી ખાઈ રહી છે ધૂળ. ભૂતકાળમાં ઉપવાસો કરવા છતાં નથી ભરાયો હજુ સુધી ડોક્ટરોનો સ્ટાફ. ગીર સોમનાથ જિલ્લાનો સૌથી પછાત અને છેવાડાનો તાલુકો એટલે ઉના તાલુકો. વસ્તી અને વિસ્તારની દ્રષ્ટિએ પણ સૌથી મોટો તાલુકો. આ તાલુકામાં સરકારે સિવિલ હોસ્પિટલ તો બનાવી પણ વર્ષો વીતવા છતાં ડોક્ટરોનો સ્ટાફ પૂરતો આપી ન શકે. હોસ્પિટલમાં મોટાભાગની મશીનરી પણ આપી પરંતુ જે ધૂળ ખાઈ રહી છે. એક તરફ આરોગ્યને લઈ મોટી મોટી જાહેરાતો અને દવા કરાય છે પણ ઉના સિવિલ હોસ્પિટલની હાલત જ કંઈક અલગ છે. સામાજિક કાર્યકર રસિકભાઈના જણાવ્યા મુજબ રાજ્ય સરકાર દ્વારા પોતાના બજેટમાં આ હોસ્પિટલને અદ્યતન બનાવવાની જાહેરાત તો કરી પણ અમલવારી કરાઈ નથી. ઘટતા ડોક્ટરોને કારણે સ્થાનિક લોકોને અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે અને સ્થાનિકો તો હવે સરકારને અપીલ કરી રહ્યા છે કે આ હોસ્પિટલને તાળા મારી દો. હું રસિક ચાવડા, સામાજિક આગેવાન. ઉના હોસ્પિટલ એ છેવાડાના તાલુકાની હોસ્પિટલ છે. સાગરખેડુ તાલુકો છે, પછાત તાલુકો છે, ત્યારે અહીં સ્ત્રીરોગ નિષ્ણાત, બાળરોગ નિષ્ણાત અને સિવિલ સર્જનની ખાસ જરૂરિયાત છે. અહીં નજીકમાં પ્રવાસન ધામો દીવ અને તુલસીધામ જેવા પ્રવાસન ધામો આવેલા છે, જેના કારણે લોકોને કંઈક અકસ્માત થાય તો એકમાત્ર હોસ્પિટલ છે. આ હોસ્પિટલમાં કરોડો રૂપિયાની સરકારે આપેલી સાધન સામગ્રીઓ પડેલી છે પરંતુ ડૉક્ટરના અભાવે આ સાધન સામગ્રીઓ ધૂળ ખાય છે. આ બાબતે અમે અનેક વખત સરકારમાં રજૂઆતો કરી છે, આવેદનપત્ર આપ્યા છે, ધરણા કર્યા છે, આંદોલન કર્યા છે, છતાં આજ દિન સુધી કોઈ કાર્યવાહી થઈ નથી. ગયા બજેટમાં રાજ્ય સરકારે આ હોસ્પિટલ અપગ્રેસન કરવાની બાંહેધરી અને જાહેરાત કરી હોવા છતાં આજ દિન સુધી ઘણો સમય વીતવા છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. હું અહીંયા ઉના સરકારી હોસ્પિટલમાં બતાવવા માટે આવ્યો છું પણ ડૉક્ટરો અહીંયા ટાઈમસર હાજર રહેતા નથી ને અપૂરતો સ્ટાફ છે, એટલે સ્ટાફ સરકાર ભરતી કરતી નથી. તો અમારી એવી ઈચ્છા છે કે આ હોસ્પિટલને બને ત્યાં સુધી તાળું મારી દઉં, એટલે અમે કાયમી માટે પ્રાઇવેટ હોસ્પિટલમાં બતાવવા જઈએ. સ્ટાફની અછતને કારણે અમને બહુ તકલીફ પડે છે અહીંયા હોસ્પિટલમાં. આ અમારા ઉપવાસના આંદોલન આગેવાનો કરી કરીને થાકી ગયા પણ હજી તા કઈ સરકારી તંત્ર જાગતું નથી. સરકારે 1986માં ભવ્ય હોસ્પિટલ તો બનાવી દીધી છે પરંતુ આરોગ્ય વિભાગને જાણે ખબર નહીં હોય કે જેમ ડ્રાઈવર વગર બસ ન ચાલે તેમ હોસ્પિટલ ડોક્ટર વગર ન ચાલે. ચોંકાવનારી વાત એ પણ છે કે ભૂતકાળમાં ઉનાના ધારાસભ્ય અને કોંગ્રેસ સમિતિ દ્વારા 24 દિવસ સુધી ઉપવાસ પણ કર્યા હતા અને આખરે સરકારે એક અધ્યક્ષ સહિત 3 ડોક્ટરોની નિમણૂક કરી, પરંતુ હાલ 39ના સેટઅપમાંથી 12 જગ્યાઓ ખાલી છે, જેમાંથી અધ્યક્ષ ગાયનેક, બાળ રોગ નિષ્ણાત તેમજ સ્ટાફ નર્સ સહિતની જગ્યાઓ ખાલી હોવાથી સ્થાનિક લોકોને ના છૂટકે ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે જવું પડે છે. ડોક્ટર જાદવ, સુપ્રિન્ટેન્ડન્ટ સીએસસી ઉના. અહીંયા છે 6 ડોક્ટરનો સેટઅપ છે, એમાંથી 3 ડોક્ટરોની જગ્યાઓ ભરેલી છે અને 3 ડોક્ટરોની જગ્યા ખાલી છે અને 2 નર્સિંગ સ્ટાફની જગ્યા ખાલી છે. આ રીતનું છે. હા, 1986માં જે સેટઅપ હતું એનું જ અત્યાર સુધી છે. તો વસ્તી વધી છે એમ, રોગચાળો વધે, દર્દીઓ વધે છે, તો સેટઅપમાં પણ વધારો સીએસસી લેવલે કરવા માટે સરકારે વિચારવું જોઈએ. દાખલા તરીકે અત્યારે અમારે ઉના સીએસસીમાં જ
દર મહિને 200 ડિલિવરી થાય છે, 200થી વધારે એમએલસી કેસીસ થાય છે, લોકો ઝઘડા કરી કરીને આવે અને રોજનું એકાદું પીએમ થાય છે. એમાં ત્રણ ડૉક્ટરો છે, ત્રણ ડૉક્ટર મેડિકલ ઓફિસર જે પહેલાં 86માં જતા એટલા ન પહોંચે એવડે સ્વાભાવિક છે. ઉનાની સરકારી હોસ્પિટલ ડોક્ટરોના અભાવે ખુદ માંદગીના બિછાને પડી છે. કરોડોના સાધનો ધૂળ ખાઈ રહ્યા છે. એક તરફ કેન્દ્ર અને રાજ્ય સરકાર દેશના નાગરિકોની સુખાકારી માટે વિવિધ આરોગ્યલક્ષી યોજનાઓની જાહેરાત કરે છે, તો બીજી તરફ આવી સરકારી હોસ્પિટલ સામે દુર્લક્ષ સેવાઈ રહ્યું છે. ત્યારે પ્રશ્ન એ ઊભો થાય છે કે આરોગ્યલક્ષી યોજનાઓની મોટી મોટી જાહેરાતો કરવાથી સરકાર પ્રજાને ભ્રમિત કરવા માંગે છે. સત્ય એ છે કે પ્રજા હવે છેતરાય તેમ નથી. સરકારે ખરા અર્થમાં કામગીરી કરવી જ પડશે, નહીં તો પાછું બદલાઈ જશે. અમે 24 દિવસ પ્રતિક ઉપવાસ ઉપર બેઠા, ત્યારબાદ ઘણી મુશ્કેલીને અંતે 2 કે 3 ડૉક્ટરોની નિમણૂક કરી, પરંતુ અમારી માંગ સુપ્રિન્ટેન્ડન્ટ, ગાયનેક, MS અને બધા વિભાગોની અંદર જગ્યાઓ પૂરી અને લોકોને આરોગ્યલક્ષી પૂરી સુવિધાઓ ઉપલબ્ધ થાય એના માટેના અમારા પ્રયત્નો હતા, પ્રયાસો હતા. પરંતુ રાજ્ય સરકારે એમ કીધું કે 700 જગ્યા ખાલી છે અને તમે ડૉક્ટર લઈ આવો તો અમે નિમણૂક કરી આપીએ, ઓર્ડર કરી આપીએ. દુઃખની વાત એ છે, દુર્ભાગ્યપૂર્ણ વાત એ છે કે રાજ્ય સરકારે 700 જગ્યા ખાલી હોય એવો એકરાર કર્યો હોય તો એથી સમજી શકાય કે આરોગ્યની સ્થિતિ રાજ્ય સરકાર ગુજરાત લેવલે કેટલી ભયંકર સ્થિતિ છે. અહીંયા ઉના તાલુકો મોટો છે, પછાત છે, અને 5 લાખ રૂપિયા જેવું પ્રાઇવેટની અંદર લોકોને ખર્ચ સાંજે દી ઉગેને જાય છે, પરંતુ રાજ્ય સરકાર આના માટે ચિંતિત નથી એ દુઃખની વાત છે. એટલી મહા મુસીબતને અંતે માત્ર 2 કે 3 ડૉક્ટરો મૂક્યા. હોસ્પિટલની અંદર અન્ય સ્ટાફ પણ ખાલી છે, પરંતુ અમે સતત નિગરાની રાખી છે. હાલ તુરંત સામાન્ય દર્દીઓને સામાન્ય અસંત રાહત થઈ છે, પરંતુ મેજર ઓપરેશન, એક્સિડન્ટ, અકસ્માત, ઓર્થો, ગાયનેક અને પીડિયાટ્રિક્સ, MD વગેરે તમામ જગ્યાઓ ખાલી છે, અન્ય સ્ટાફ પણ ખાલી છે. રાજ્ય સરકાર હેલ્થની બાબતમાં બિલકુલ નિષ્ફળ ગઈ એમ કહું તો અસ્તાને નહીં ગણે. કાર્તિક વાજા સાથે NS ગુજરાત ન્યૂઝ, ગીર સોમનાથ. ફેસબુક પર ફેક પ્રોફાઇલ બનાવીને અશ્લીલ અને બીભત્સ મેસેજો તેમજ વિડીયો મોકલનાર યુવકની સાયબર ક્રાઇમ દ્વારા પકડી લેવામાં આવ્યો છે. અમદાવાદ સાયબર ક્રાઇમમાં ફેસબુકમાં ફેક પ્રોફાઇલ બનાવી મહિલાને બીભત્સ મેસેજ કરનારા આરોપીની ધરપકડ કરી છે. આરોપી અજીતસિંહ ગોહિલ, જે મૂળ ભાવનગરનો રહેવાસી છે, આરોપીએ નિધિ ચુડાસમા નામની ફેક પ્રોફાઇલ બનાવી અલગ અલગ મહિલાઓ સાથે ચેટિંગ કરતો અને બીભત્સ માંગણીઓ કરતો હતો. આરોપીએ ફરિયાદની ગદા વિડીયો મોકલી બીભત્સ મેસેજ કર્યા હતા. હાલમાં સાયબર ક્રાઇમમાં આરોપીની ધરપકડ કરી મોબાઈલ કબજે કરી વધુ તપાસ શરૂ કરી છે. સાયબર ક્રાઇમમાં ફરિયાદી સાગરભાઈ પટેલે આ ફરિયાદ આપેલ હતી. એમાં એના પત્નીને એક નિધિ ચુડાસમાના નામના FB ઉપરથી એના વાઈફને, ફરિયાદીના વાઈફને કોન્ટેક્ટ થયેલો હતો અને પેલા નોર્મલ ચેટિંગ ચાલુ હતું. ત્યારબાદ આ આરોપીએ, જેનું નામ અજીતસિંહ ગોહિલ, જે મૂળ રહેવાસી ભાવનગરના છે, એને ગંદા વિડીયો અને મેસેજો મોકલેલા હતા, જેથી સાયબર ક્રાઇમ પોલીસમાં ફરિયાદ આવેલી અને આ ટેકનિકલ એનાલિસિસ કરી અને આરોપીને ગઈકાલે ભાવનગરથી અરેસ્ટ કરી અને અત્યારે અમદાવાદ લાવવામાં આવેલ છે. આરોપી ભાવનગરના રહેવાસી છે અને 8 સુધીનો અભ્યાસ કરેલ છે અને હીરા ઘસવાનું કામ કરે છે. એની પૂછપરછ કરતાં એ કોઈ છોકરીઓ જોડે વાત કરવા માટે આવી નિધિ ચુડાસમાની નામની છોકરીના નામની ફેક આઈડી બનાવેલી હતી અને મહિલાઓને પરેશાન કરવા માટે આ આઈડી બનાવેલ હોવાનું એને જણાવેલ છે. ના, આ આરોપી પ્રથમ વખત પકડાયેલો છે. યોગેશ્વરી રામાનુજ સાથે NS ગુજરાત ન્યૂઝ, અમદાવાદ. હાલના બુલેટિનમાં સમય થયો છે બ્રેકનો, તો લઈએ એક બ્રેક. સરપંચ ભોગારા સીતાબેન રેસમાં ભાઈ તેમજ તલાટી સાહેબ શ્રી હસમુખભાઈ યુવરાજગોર તરફથી સૌ દર્શકોની દિવાળીની હાર્દિક શુભકામના પાઠવે છે.
अखिल भारतीय हिंदी भाषी उत्थान संघ के प्रमुख की हैसियत से मैं अहमदाबाद और समस्त गुजरात नगरवासियों को दीपावली, धनतेरस एवं नवे वर्ष की शुभकामनाएं प्रदान करता हूं। सभी लोग नई साल में सुख शांति समृद्धि प्रदान करें, ऐसी प्रभु से प्रार्थना करता हूं। यश कीर्ति धन धनाढ्य सबको प्राप्त हो, ऐसी मैं शुभकामनाएं मेरे समाज की तरफ से सभी नगरवासियों को करता हूं। અમીરગઢના ઉપપ્રમુખ રાયદરા સુરેશભાઈ રામભાઈ તરફથી દિવાળીની આપ સૌને હાર્દિક શુભકામનાઓ પાઠવે છે। હું વિજય જાજુ શ્રીમ ગૃહપતિ NS न्यूज़ चैनल माध्यम थी सर्वे NS न्यूज़ चैनल दर्शकों ने दीपावली अने नूतन वर्ष की हार्दिक शुभकामनाओं पाठवु छू। अने आप बधा नव वर्ष खूब मंगलमय जाए, आपनी दिवाली खूब सरस रीते निकले अने सेफली सरस रीते आपणे आने उजवीए अने बधा सौ मळी अने देशनो विकास करिए एवी शुभकामनाओं सहित धन्यवाद पाठवु छू। थैंक यू। કિડોતર ગ્રુપ ગ્રામ પંચાયત લાટી શ્રી ભાર્ગવભાઈ જોશી કિડોતર તરફથી સૌ દર્શકોને દિવાળીની હાર્દિક શુભકામના પાઠવે છે। ઢોલિયા ગ્રુપ ગ્રામ પંચાયતના સરપંચ શ્રી મૂડી નાગજીભાઈ કાળાભાઈ તલાટી સાહેબ શ્રી પંકજભાઈ પટેલ તરફથી સૌ દર્શકોને દિવાળીની હાર્દિક શુભકામના પાઠવે છે। એક બાદ નજર નાખે હાલના મુખ્ય સમાચાર પર। ગીર સોમનાથ જિલ્લાના વડા મથક વેરાવળ ખાતે જલારામ જયંતિ નિમિત્તે વર્ષોની જૂની પરંપરા મુજબ જલારામ મંદિર ખાતેની શહેરના મુખ્ય માર્ગો પરથી ધામધૂમથી શોભાયાત્રા કાઢી હતી। દૈનિકો ટુકડા ભલા લઈને કોહરી નામ એવા પરમ પૂજ્ય જલારામ બાપાની આજે જયંતિ નિમિત્તે દેશભરમાં ધૂમધામથી ઉજવણી થઈ રહી છે, ત્યારે વેરાવળમાં સુશોભિત કરવામાં આવેલ તેમજ અન્નકોટના દર્શનના લાભ લઈ ભાવિ ભક્તો ધન્ય બન્યા હતા। જલારામ મંદિરથી દશેરાના મુખ્ય માર્ગ પર ધૂમધામથી શોભાયાત્રા નીકળી હતી, જેમાં હજારોની સંખ્યામાં જન્મદેવની ઉમટી પડી હતી। ખેતીવાડી ઉત્તમ બજાર સમિતિ વેરાવળ જિલ્લો ગીર સોમનાથ, હું કાળુસિંહ ડોડિયા સેક્રેટરી બજાર સમિતિ વેરાવળમાં ફરજ બજાવું છું। દિવાળીના મિનિ વેકેશન બાદ આજથી અમારું આમ તો ગઈકાલે લાપાચમથી માર્કેટિંગ યાર્ડની શરૂઆત થયેલ છે, પણ આજથી ખેડૂતો સંપૂર્ણ ખૂબ જ પુષ્કળ માલ લાવેલ છે અને હરાજીની પ્રક્રિયા ચાલુ છે। વિની વેકેશન પૂર્ણ થતાં ખેડૂતો છે એમ પણ ખુશીનો માહોલ છે,
અને હાલ મગફળીના ભાવ 960 થી 980 ની આજુબાજુ રહે છે. અમારા વિસ્તારમાં મગફળીનું પુષ્કળ પ્રમાણમાં ઉત્પાદન પણ થયેલું છે, પણ ખેડૂતોની જે સરકારી ટેકાના ભાવની જે પ્રક્રિયા ચાલુ છે એ પણ થોડી લેટ છે, એટલે ખેડૂતો છે એ પુષ્કળ પ્રમાણમાં મગફળી લાવે છે અને આ કામગીરીથી સંપૂર્ણ સંતુષ્ટ પણ છે. અત્યારે બજાર સમિતિની અંદર અમારા માર્કેટિંગ યાર્ડનું જ્યારથી ઉદઘાટન થયું ત્યારથી આજ સુધીમાં કોઈ પણ દિવસ કોઈ વેપારી મજૂર કે ખેડૂત તરફથી પણ કોઈ દિવસ બંધ પાડવામાં આવેલો નથી કે વાદ વિવાદ વગર સફળતાથી આ માર્કેટિંગ યાર્ડ છે એ ચાલે છે. આ કામગીરીમાં અમારા બોર્ડના ચેરમેન શ્રી ગોવિંદભાઈ પરમાર તથા બોર્ડના સભ્ય અને અમારા કર્મચારીગણ છે અખંડ અને મહેનતથી સંપૂર્ણ કામગીરી ફજાવે છે, એ સંપૂર્ણનો પણ હું આભાર માનું છું. અને વિવિધ સમાજમાં અગ્રણીઓ, રાજકીય આગેવાનો, સામાજિક અગ્રણીઓની બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. છેલ્લા 28 વર્ષથી જલારામ મંદિર ટ્રસ્ટ દ્વારા જલારામ જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે. આજે હું કાજલી ગામના ખેડૂત તરીકે માર્કેટિંગ યાર્ડમાં છે. માર્કેટિંગ યાર્ડમાં આજની આવક 6 થી 7 હજાર ગણી છે અને ખેડૂતોને સારા પ્રમાણમાં ભાવ મળે છે. 18 થી 19 હજારની આજુબાજુ છે. સરકારના ટેકાના ભાવની આજુબાજુ પહોંચવામાં આવેલ છે. તે છતાં પણ ખેડૂતોને વેપારીમાં થોડો ઘણો ફેરફાર થઈ જાય તો સરકારમાં કોઈ ટેકાના ભાવમાં મગફળી બેસે નહીં. અને અને અત્યારે મગફળી સિવાય પણ કપાસ, સોયાબીન તથા બીજી આવક પણ ઘણી છે અને ખેડૂતોને પૂરતા પ્રમાણમાં ભાવ મળે ને એપીએમસીના ચેરમેન સેક્રેટરી એના સારા પ્રમાણમાં સુવિધા આપે છે તેને હું ખૂબ ખૂબ આભાર માનું છું. યુવાનો દ્વારા મંદિરને સુશોભિત કરી વિવિધ દર્શન દેવી દેવતાઓનો સુશોભંગ કરવામાં આવે છે. જલારામ જયંતિ નિમિત્તે વેળાવાળમાં આજે સમસ્ત લોહાણા સમાજ પોતાના કામ ધંધા સ્વેચ્છાએ બંધ પાડી શોભાયાત્રામાં જોડાય છે અને સાંજના લોહાણા મહારાજ તરફથી ભોજન પ્રસાદનો લાભ લઈ ધન્ય બને છે. વડોદરા ઝાલા હરિભાઈ સિનાભાઈ, અમે યાર્ડમાં 2-3 વર્ષથી આવીએ છીએ. આ અહીં બહુ સંતોષકારક છે, પછી મગફળીના ભાવ છે ને અમને મળે હશે, કારણ કે બધા યાર્ડ કરતાં પણ સમું છે, અમને સંતોષ છે. પછી કોઈ તકલીફ નથી, પછી મજૂરનું પણ બહુ કામ સારું છે, કોઈ ટાઈમે માલ જોખાઈ જાય છે, પછી માંડવીના ભાવ પણ સારામાં સારા હોય છે. આજ અત્યારે આજ તો માંડવીને સારા ભાવ છે, 18-19 સુધીના ભાવ છે આજ જાય છે અત્યારે જોખાણી, ને બહુ સારું કામ આવે છે યાર્ડનું. વેળાવાળમાં જલારામ મંદિરને રોશનીથી તેમજ વિવિધ ફ્લોટોથી શણગારવામાં આવે છે, તેમજ મહાઆરતી, ધૂન, અન્નકોટના દર્શન કરી સહિતનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવે, જેના લાભ લઈ ભાવિકો ધન્યતા અનુભવી હતી. હલો, અત્યારે યાર્ડની અંદર મગફળીનો અને અન્ય કઠોળની આવક પણ છે અને અમે આ યાર્ડમાં માલ લઈને આવીએ છીએ, તો અત્યારની પરિસ્થિતિ પ્રમાણે મગફળીનો ભાવ સુધારો થતો જાય છે અને 19,000 થી 19,500 સુધી ભાવ ઉતારીને મગફળીનો આવે છે અને યાર્ડમાં બહુ વ્યવસ્થા સારી છે. કર્મચારીઓ, સ્ટાફ અને હોદ્દેદારો પર સારું ધ્યાન આપે છે, જેથી કરીને ખેડૂતોને, વેપારીઓને કાંઈ તકલીફ પડતી નથી અને બહુ સુંદર વ્યવસ્થાને હિસાબે ખેડૂતોને સંતોષ છે. વિપુલ ચાવડા સાથે એનએસ ગુજરાત ન્યૂઝ, વેળાવર. તો સુરતમાં બીઆરટીએસ કોરિડોરમાં ઘૂસી જીએસટી ઓફિસરની કાર, ભર્યો મસ્ત મોટો દંડ. સુરતમાં કાયદાઓનું ઉલ્લંઘન કરવું ઓફિસરને ભારે પડ્યું છે. જમનાનગર બીઆરટીએસ કોરિડોરમાં ઘૂસેલા જીએસટી ઓફિસર ઝપટે ચડ્યા છે. બીઆરટીએસ કોરિડોરમાં ઘૂસી જીએસટી ઓફિસરની કાર, ભર્યો મસ્ત મોટો દંડ. સુરતમાં કાયદાનું ઉલ્લંઘન કરવું ઓફિસરને ભારે પડ્યું છે. જમનાનગર બીઆરટીએસ કોરિડોરમાં ઘૂસેલા જીએસટી ઓફિસર ઝપટે ચડ્યા છે. બીઆરટીએસ સ્ટાફે ગેટ બંધ કરીને કાર રિવર્સ લેવા ફરજ પાડી હતી, તેમજ ખટોદરા પોલીસે કાર કબજે કરી લઈ કાર્યવાહી હાથ ધરી હતી. બીઆરટીએસ રૂટમાં ખાનગી વાહનોના પ્રતિબંધ હોવા છતાં જીએસટી વિભાગની કારનો પ્રવેશ થયો. સુરતની જ્યાં બીઆરટીએસ રૂટ પ્રવેશેલી જીએસટી વિભાગના અધિકારીની ગાડી ઓટોમેટિક એન્ટ્રી ગેટ હોવાના કારણે ફસાઈ ગઈ હતી. લોકોએ આક્ષેપ કર્યો હતો કે સામાન્ય વાહન ચાલકો બીઆરટીએસ રૂટમાં પ્રવેશ કરે તો પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવે છે, જ્યારે અધિકારીઓને કંઈ નહીં તેવા આક્ષેપો સાથે લોકોએ પણ જીએસટી અધિકારીને ગાડીને રોકી પોલીસને જાણ કરી હતી. ત્યારે પરિસ્થિતિનો તાગ મેળવીને પોલીસ આવે તે પહેલાં અધિકારીએ ગાડીમાંથી ઉતરીને ચાલતી પકડી હતી. તો આ સમયે ઘટનાસ્થળે પહોંચેલી ખટોદરા પોલીસ ચાલક સહિત ગાડી ખટોદરા પોલીસ મથકે લઈ ગઈ હતી, જ્યાં પોલીસ દ્વારા બીઆરટીએસ રૂટમાં ગેરકાયદેસર પ્રવેશ અંગે કાર્યવાહી કરવામાં આવી અને ગાડીના કોન્ટ્રાક્ટર સામે દંડની કાર્યવાહી કરીને 1500 રૂપિયાનો દંડ ફટકારાયો હતો. બ્યુરો રિપોર્ટ, એનએસ ગુજરાત ન્યૂઝ, સુરત. તો હાલના બુલેટિનમાં બસ આટલું જ. વધુ માહિતી અને સમાચાર માટે જોતા રહો એનએસ ગુજરાત ન્યૂઝ. નમસ્કાર.